છો બધા મજામાં? આજે હું આરતી બોલું છું. આજે આપણે મલ્ટીગ્રેનની રોટલી બનાવીશું. એ ડાયાબિટીસ માટે વધારે સારી છે. ચાલો હવે આપણે લોટ લઈશું. દરેક લોટ માપનો જ લેવાનો છે. ઘઉંનો, જુવાર, રાગીની અને બાજરીનો, એવી રીતે 4 લોટ ભેગા કરી અને એની રોટલી બનાવવાની. એ ડાયાબિટીસ માટે વધારે સારામાં સારી. હવે લોટમાં થોડુંક મીઠું નાખવાનું, પછી અંદર લોટ ભેગો કરી અને તેલ રેડવાનું. બસ પછી બાંધી દેવાનું છે. અને ભેગો કરી અને લોટને બાંધી દેવાનું. હવે આપણે પાણી નાખીશું અને લોટ બાંધી દઈશું. જેટલો મસરાશે લોટ એટલી રોટલી ઓછી થશે અને સરસ થશે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. 2 ચમચી તેલ રેડી અને સરખો મસરી કાઢવાનો અને પછી આપણે રોટલી કરવાની. હવે આપણે નવી નવી વાનગીઓ બનાવીશું અને આપણે મળીશું સાથે. ચલો આવજો, બાય.